વેલકમ ટુ સ્ટડી ઓનલાઈન યુટ્યુબ ચેનલ. આજથી આપણે શરૂ કરી છે કરંટ અફેરની સિરીઝ. ડેઈલી તમને કરંટ અફેર મળતું રહેશે. જે આજે વાત કરીએ છીએ માર્ચ 4 એટલે કે 4 માર્ચનું કરંટ અફેર્સ. આ કરંટ અફેર્સ પહેલાં તમને ડેઈલી મળી રહે તે માટે સ્ટડી ઓનલાઈન યુટ્યુબ ચેનલ ઉપર જે છે સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન ઉપર ક્લિક કરો, તેથી આપણને નોટિફિકેશન મળતી રહે. જે આજે કરંટ અફેર્સની વાત કરી જે આજના મુદ્દામાં, તો મુખ્ય મુદ્દા છે આજના મુખ્ય મુદ્દાની વાત કરીએ તો આજના મુખ્ય મુદ્દા છે જે છે વન્યજીવ દિવસ, પછી છે સિયુમી મૈત્રી યુદ્ધ અભ્યાસ અને હેકાની ઝાકુલા, અને ભારતે જે પહેલી ડેન્ગ્યુ રસી બનાવી છે તેના વિશે વાત કરીએ છીએ. હવે જે વાત કરીએ તો કે વિશ્વ વન્યજીવ, આપણે દર વર્ષે 3 માર્ચના દિવસે, યાદ રાખજો કે આવા પ્રશ્નો ઘણી વખતે પૂછાતા હોય, દર વર્ષે 3 માર્ચના દિવસે વન્યજીવ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. પણ વિશ્વ વન્યજીવ દિવસ શું કામ? વન્ય પ્રાણી પ્રત્યે જાગૃતિ ફેલાવવા માટે આ દિવસ ઉજવવામાં આવે છે. આ દિવસની ઉજવણીનો હેતુ ખૂબ જ સ્પષ્ટ છે. આમાં શું છે કે જે લુપ્ત થઈ ગયેલા વન્યજીવ કે વનસ્પતિને બચાવવાની રીતો પણ કામ કરે છે. પ્રશ્ન પૂછાવાની શક્યતા પ્રમાણે હોય કે તમે સીધો ડાયરેક્ટ પ્રશ્ન પૂછે, વિશ્વ વન્યજીવ દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? તો કે 3 માર્ચના દિવસે. હવે 3 માર્ચ 2014માં પહેલી વખત દિવસ ઉજવવાનું શરૂ કર્યું. ત્યારે પ્રથમ વખત જ્યારે ઉજવો તો વિશ્વ વન્યજીવ દિવસ ક્યારે? 3 માર્ચ 2014. આખી દુનિયામાં પ્રાણીઓ અને છોડની ઘણી પ્રજાતિઓ છે જેમ અદ્રશ્ય થઈ રહી છે. જેમ કે અત્યારે જો પ્રોજેક્ટ ચિત્તા ચાલે છે, આપણે ચિત્તા પહેલા હતા પણ હવે છે નહીં, તો આપણે આફ્રિકાથી ત્યારે આવે છે ભારતમાં. હાલમાં ભારતમાં તમને એક જે કહેવાય આઈસીયુએનની જે યાદી છે તે પ્રમાણે 900 થી વધુ પ્રજાતિ જોખમમાં છે. એટલે તે માટે વિશ્વ વન્યજીવ દિવસ ઉજવવામાં આવે છે. પછી જો વાત કરી તો યુદ્ધ અભ્યાસ, જ્યારે યુદ્ધ અભ્યાસના ઘણા પ્રશ્નો તમને પૂછાતા હોય છે કે કયા દેશ વચ્ચે કયો યુદ્ધ અભ્યાસ થયો. જેમ યુદ્ધ અભ્યાસની વાત કરીએ તો 1 માર્ચમાં, જ્યાં લખું છું તમને 1 માર્ચ, ઓપરેશન સદભાવના થયું હતું. ઓપરેશન સદભાવના એટલે કેવું? તો કે જમ્મુ કાશ્મીરમાં જે રાહત બચાવ કાર્યક્રમ કરવામાં આવ્યું હતું સેના દ્વારા, ઓપરેશન સદભાવના પૂછી શકે. હવે જે સિન્યુ મૈત્રી યુદ્ધ અભ્યાસ થયો છે, સિન્યુ મૈત્રી યુદ્ધ અભ્યાસ એ ભારતીય વાયુસેના એટલે કે એરફોર્સ અને જાપાનની એરફોર્સ વચ્ચે કરવામાં આવી છે. આ દર વર્ષે અમુક દેશે ફિક્સ જ હોય. ધર્મ ગાર્ડિયન છે, વરુણ યુદ્ધ અભ્યાસ છે, યુદ્ધ અભ્યાસ ફિક્સ જ હોય. આ યુદ્ધ અભ્યાસ થયો ક્યારે? 23 ફેબ્રુઆરી થી 2 માર્ચ 2023 દરમિયાન આ જાપાનના કોમાત્સુ ખાતે હાથ ધરવામાં આવી. યાદ રાખજો કે ભારતમાં યુદ્ધ અભ્યાસ નથી થયો. ક્યાં યુદ્ધ અભ્યાસ થયો છે? જાપાનના કોમાત્સુ ખાતે. રેડી? યુદ્ધ અભ્યાસના જે પરિસ્થિતિ પ્રશ્ન પૂછી શકે એમાં મુખ્યત્વે બે જ પ્રશ્ન આવી શકે આવા કે કયા દેશ વચ્ચે? તો કે જાપાન. ભારતીય કઈ સેના? વાયુસેના. યુદ્ધ અભ્યાસનું નામ શું? તો કે સિન્યુ. અને ક્યાં યુદ્ધ અભ્યાસનું આયોજન કરવામાં આવ્યું હતું? કોમાત્સુ ખાતે. તમે ફોટામાં જોઈ શકો છો, મોટા જે ગ્લોબ માસ્ટર પ્લેન છે, ભારતીય ફ્લેગ, જાપાન એરફોર્સના બંને પાયલોટને ઉભા છે. હવે વાત કરી છે હેકાની ઝાકુલુ. હેકાની ઝાકુલુ મહિલા છે જે નાગાલેન્ડનો ઇતિહાસ રચ્યો છે, જે પ્રથમ યાના મહિલા ધારાસભ્ય બન્યા છે. આજ દિન સુધી અહીંયા કોઈ મહિલા ધારાસભ્ય જીત્યા જ નથી, એટલે કે બન્યા જ નથી. પહેલા મહિલા ધારાસભ્ય છે બન્યા છે. કઈ પાર્ટીના છે? જીપીએસસી જેવા પ્રશ્ન હોય તો પ્રશ્ન પૂછે છે. એ શાસક છે નેશનાલિસ્ટ ડેમોક્રેટિક પ્રોગ્રેસિવ પાર્ટી. ધ્યાન રાખજો, બીજેપી કોંગ્રેસ નહીં, આવી પાર્ટી છે નેશનાલિસ્ટ ડેમોક્રેટિક પ્રોગ્રેસિવ પાર્ટી ના 16 સુતેકૃષે અને હેકાનું ઝાકુલીએ જે રાજ્યની વિધાનસભાની ચૂંટણીમાં ચૂંટાયેલી પ્રથમ મહિલા ઉમેદવાર બનીને ઇતિહાસ રચ્યો છે. જે મુખ્ય નામ છે કયું છે? તો કે હેકાની ઝાકુલુ. નાગાલેન્ડની રચના 1963માં થઈ. એ રાજ્ય બન્યું. રાજ્ય અમુક જે જીકેમાં પ્રશ્ન તમને પૂછી શકે, ગુજરાત કેટલામું રાજ્ય બન્યું? કે જે બંધારણમાં ભાગ 1 ના અંતર્ગત જે આવે છે બધા રાજ્યની રચના, ભાષા આધારિત, પછી આંધ્રપ્રદેશ, પછી કયું રાજ્ય ક્યારે બન્યું. હવે 1963 પછી એક પણ મહિલા ધારાસભ્ય બની શકી નહોતી. અને આ સીટ પરથી નેશનલ ડેમોક્રેટિક પ્રોગ્રેસિવ પાર્ટીના ઉમેદવાર હતા અને એ ચૂંટણી જીતી ગયા. એટલે નાગાલેન્ડના ઇતિહાસમાં પ્રથમ વખત મહિલા ધારાસભ્ય બન્યા છે. એની રાજધાની કઈ છે નાગાલેન્ડની? તો કે કોહિમા. કઈ રાજધાની છે? કોહિમા. એના રાજ્યપાલ કોણ છે? તો કે શ્રી લા ગણેશન એના રાજ્યપાલ છે. આ વાત હતી. હવે જે જોઈએ તો કે ઇન્ડિયાના નેશનલ સેન્ટર ફોર બાયોલોજીકલ સાયન્સ, આ સંસ્થાના સંશોધકે ભારત, આફ્રિકા અને યુએસની અન્ય 9 સંસ્થા સાથે મળીને
જે ડેન્ગ્યુનો તાવની સારવાર માટે ભારતની પ્રથમ એકમાત્ર વેક્સિન પણ કેવી વેક્સિન? ડીએનએ વેક્સિન વિકસાવી છે. તમને પ્રશ્ન પૂછવાની શક્યતા જે વધે તે આવી રીતના પ્રશ્ન આવી શકે કે ભારતની પ્રથમ વેક્સિન કઈ છે ડેન્ગ્યુની જે બની જશે? ડીએનએ વેક્સિન છે. થોડા સમય પહેલા વિશ્વની પ્રથમ કોરોનાની ડીએનએ વેક્સિન ભારતમાં જ બની હતી, જેનું નામ છે ઝાયકોવ-ડી. અમદાવાદ સ્થિત કંપની આપણી ઝાયડસ છે તેને બનાવવામાં આવેલી છે ડીએનએ આધારિત કોવિડ-19 એટલે કે કોરોના વાયરસની રસી, અને તે ફક્ત ભારતમાં જ વિકસાવી છે. આ પાછી બીજી એવી ડીએનએ વેક્સિન છે. હવે ડીએનએ વેક્સિનમાં જે ભારત બહુ સારા એવા પ્રોગ્રેસ રિપોર્ટમાં છે કે જે વિશ્વમાં જે કહી શકાય. ડેન્ગ્યુ છે જેમાંથી પ્રશ્ન પૂછી શકે જીકેની દ્રષ્ટિએ ડેન્ગ્યુ શું છે તો કે મચ્છરજન્ય રોગ છે. હવે મચ્છરજન્ય જે રોગ છે, મચ્છરજન્ય રોગમાંથી જે પ્રશ્ન તમને પૂછી શકે જે ડેન્ગ્યુ વાયરસ છે એ જીનિસ ફ્લી વાયરસ દ્વારા ફેલાય છે અને એડિસ જાતિના મચ્છરોની ઘણી પ્રજાતિથી ફેલાય છે. મુખ્યત્વે કોઈ પ્રજાતિ હોય તો કે છે એડિસ ઇજિપ્ટી. આ મચ્છર ચિકનગુનિયા, ઝિકા વગેરેનું કારણ પણ બની શકે છે. તમને જે મુખ્ય મુદ્દા આજના જે ભણ્યા છે એ મુખ્ય મુદ્દામાં આજની વાત છે કે જે એક પહેલું છે વિશ્વ વન્યજીવ દિવસ, સીન્યુ યુદ્ધ અભ્યાસ, હેકાનીજી નાગાલેન્ડના પહેલી વખત કોઈ મહિલા ધારાસભ્ય બન્યા. બીજું છે ડેન્ગ્યુ ભારતે જેની પ્રથમ વેક્સિન વિકસાવી છે ડીએનએ આધારિત. તો ઠીક છે, આજે જો આટલું ટૂંકમાં જે 3 માર્ચના કરંટ 4 માર્ચના કરંટ અફેરમાં આટલું રાખશું. હવે પછીના સીધા 5 માર્ચના કરંટ અફેર મળશું. થેન્ક યુ સો મચ. ફરી એકવાર દરરોજ આવી ઇન્ફોર્મેશન માટે સ્ટડી ઓનલાઈન ને સબસ્ક્રાઇબ કરો ને બેલ આઇકનને ક્લિક કરો. થેન્ક યુ સો મચ.